બરફ જે સળગતો નથી, ઠંડો હેમ છે એ બરફ છે. બરફ જે પીગળવા ઈચ્છે છે પણ છતાં પીગળી નથી શકતો. કોઈ પીગાળે નહીં ત્યાં સુધી, કારણ કે એ એનામાં છે, એ બરફ છે. નથી હિંમત મારામાં બચી હવે, એમ કહી શકે તમને એ. એટલી પણ નથી હિંમત જેનામાં બચી, એ થીજી ગયો છે, એ બરફ છે. એ બરફ છે, એના બરફ હોવાના તમારી પાસે પુરાવા છે, ગવાહ છે. જેને ફરક નથી પડતો તમારા હોવાનો, જે વ્યસ્ત હોવાનો દાવો કરે છે પણ મસ્ત છે, એ બરફ છે. બરફ એ આજે જ નથી, કાલે પણ હતો, કાલે પણ હશે. એ પીગળશે એક દિવસ કોઈના પીગાળ્યા વગર જાતે, એમ વિશ્વાસ રાખીને તમારું પીગળ્યા કરવું, એ બરફ છે. એ બરફ છે, એ એના બરફ હોવાની સાબિતી આપશે, વારંવાર આપશે, આપ્યા કરશે. એનું બરફ હોવું જરૂરી છે, સાબિત ન થાય ત્યાં સુધી બરફ બની રહેશે, એ બરફ છે. બરફ હોવું પ્રકૃતિ છે બરફની, એ બરફ છે. એ બરફ નથી ને, એ સળગ્યા કરે છે. એટલે શીર્ષક છે જ્વાળામુખી. શિયાળાની સવારે 6:30 વાગે ઉગતો ઠંડો જ્વાળામુખી, ને ઉનાળાની મોડી સાંજે આથમતો ધમધમતો જ્વાળામુખી. શહેરના અમીર 4 રસ્તે ફાટેલા કપડામાં ભૂખ્યો જ્વાળામુખી, ને ગામડાની ગરીબ સ્ત્રીના શરીર સાથે રમતો તરસ્યો જ્વાળામુખી. નિશાળે પેલી નદી પાર એકડ બગડ છોકરો નાનો ભણતો જ્વાળામુખી, ને કિનારે પેલા દરિયે ઊભો ચીકાર પીને પ્રેમના પાણીએ બળતો જ્વાળામુખી. હસતો ગાતો રમતો કૂદતો મા બાપ વિનાનો ઘરમાં એકલો જ્વાળામુખી, ને સઘળા સંસારનો પ્રેમ છતાંય ન ધરાતો જાહેરમાં રડતો જ્વાળામુખી. શિયાળાની સવારે 6 વાગે ઉગતો આ ઠંડો જ્વાળામુખી. એક છેલ્લી કવિતા સાહેબ. આ બધું બરફ અને જ્વાળામુખી બધું થયા પછી છે ને, માણસ હક માંગવા નીકળતો હોય કે તારું બહુ તકલીફો વેઠી લીધી, હવે મારા હકની વાત. એટલે શીર્ષક છે શકું. વાંક વિના સજા ભોગવી રહ્યો છું, જે વાંકમાં છે એને માફ કરી નહીં શકું. હું સમય છું આ નવી પેઢીનો, લોહી માટે પણ પાપ કરી નહીં શકું. માફ કરશો, હું જાણું છું આ તકલીફો બધી આજ પૂરતી છે. કાલે સમય જેમનો આવશે એ સપનાઓ રાખ કરી નહીં શકું. વાત વસ્તુઓની વિચારોની હતી, તમામ ત્યાગી ચૂક્યો છું, તમે જાણો છો. હવે વાત વ્યક્તિએ પહોંચી છે, યુદ્ધ રોકવાનો પ્રયત્ન કરી નહીં શકું. જે થવાનું હતું એ થઈ ગયું છે તમામ. હવે સત્તાઓ સંપત્તિઓ નકામું છે. આ ટોળું જે આવશે હક માંગવા, એને રોકવાની ભૂલ હું કરી નહીં શકું. વાંક વિના સજા ભોગવી રહ્યો છું, જે વાંકમાં છે એને માફ નહીં કરી શકું. वाह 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 तिमिर साहब, बहुत अच्छे तिमिर साहब.